दोस्तों वेलकम बेक टू डिम्पल्स डिशीज। आज हूँ तमारी साथे रोटलानी रेसिपी शेर करवानी छूं। जो कि रोटलो बनावવો खूब ज इजी है, परंतु परफेक्ट रोटलो फूलेला दड़ा जेवो बनाववा माटे थोड़ी टिप्सनी जरूर पड़ती ज होय छे। तो जे लोको रोटला बनाववानी शरूआत करे छे एना माटे आ रेसिपी खूब ज उपयोगी बनवानी छे। हूँ अहींया 5 एवी टिप्स शेर करवानी छूं जेथी एकदम मशीन जेवो तमारो रोटलो एक सरखा शेपवाळो અને ફૂલીને દડા જેવો થઈ જાય। જો તમે પહેલીવાર બનાવતા હોય તો પણ 100% રોટલો પરફેક્ટ જ બને એ રીત અને ટિપ્સ સાથે રોટલા બનાવવાની શરૂઆત કરીએ। મારી અવનવી વાનગીઓને જોવા માટે સબસ્ક્રાઇબ કરો ડિમ્પલ્સ ડિશીસને અને બાજુમાં રહેલા બેલ આઇકોનના ઓલ પર ક્લિક કરો જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને ઝડપથી મળતા રહે। અહીંયા મેં 300 ગ્રામ જેટલો અને કપથી જોઈએ તો મેજરિંગ કપથી 3 કપ જેટલો મેં બાજરાનો ઝીણો લોટ લીધો છે। આને તમે ઘંટીમાં પણ દળાવી શકો છો અને અત્યારે માર્કેટમાં રેડીમેડ પણ પ્રોવિઝન સ્ટોરમાં બાજરાનો લોટ તમને મળતો હોય છે। આટલા લોટમાંથી મીડિયમ સાઇઝના 4 રોટલા બને એટલો લોટ અહીંયા છે। અહીંયા મેં ટેસ્ટ અનુસાર અથવા તો 1 નાની ચમચી જેટલું નમક નાખેલું છે। મિત્રો તમે જેટલા રોટલા બનાવવા માંગતા હોય એને અકોર્ડિંગ લોટ વધઘટ કરી શકો છો। હવે અહીંયા આપણે થોડું થોડું પાણી નાખી અને બિલકુલ રોટલી કરતાં થોડો વધારે સોફ્ટ લોટ બાંધવાનો છે। સૌથી મહત્ત્વની અને પહેલી ટિપ્સ મેં તમને બતાવી કે રોટલી કરતાં થોડો એવો સોફ્ટ લોટ તૈયાર કરવાનો। બહુ વધારે સોફ્ટ લોટ તૈયાર કરશો તો તમારો રોટલો બરાબર રીતે એક સરખી શેપનો નહીં બને અને જો વધારે કડક લોટ થઈ જશે તો ક્રેક ફૂલ તમારો રોટલો તૈયાર થશે અને પરિણામે રોટલો બરાબર શેપમાં પણ નહીં બને। અને આ રીતે લોટ બાંધ્યા પછી સૌથી મહત્ત્વની બીજી ટિપ્સ હોય તો એ છે કે લોટને તમારે આ રીતે મસળવાનો છે અને ત્યાં સુધી મસળવાનો છે કે આમાં બિલકુલ ક્રેક અથવા તો તિરાડ ના રહે। રોટલો બનાવતી વખતે તિરાડ ના પડવી જોઈએ એટલો આપણે લોટને મસળવાનો છે। અને લોટને મસળ્યા બાદ હવે તમે જેટલી સાઇઝમાં રોટલો બનાવવા માગો છો એટલી સાઇઝનો લોટ તમારે લેવાનો છે અને બાકીનો લોટ છે બાજુ પર રાખી દેવાનો છે અને આ રીતે એને થોડો રાઉન્ડનો શેપ આપી દેવાનો છે। જો તમે જોઈ શકો છો કે અત્યારે મેં જે રાઉન્ડ બનાવ્યું એમાં બિલકુલ કોઈ ક્રેક કે તિરાડ તમને નહીં દેખાતી હોય। મેં બરાબર રીતે મસળ્યો છે અને હવે એકદમ ઇઝી રીત બતાવવા માટે અહીંયા થોડો તમે બાજરાનો કોરો લોટ લઈ અને એને થોડો આ રીતે ડસ્ટ કરી અને હળવે હળવે તમે જેવી રીતે રોટલી કે ભાખરી વણો છો એ રીતે વણવાનો છે। જેટલી ભાખરીની જાડાઈ કે થિકનેસ હોય બિલકુલ એટલી જ આપણે આની થિકનેસ રાખશું। બિલકુલ આ રીતે તમે એને ફેરવતા જશો તો હળવે હળવે હાથે ફેરવવાથી બિલકુલ રોટલો પરફેક્ટ બધી સાઈડથી બનશે। કોઈ સાઈડ જાડી કોઈ સાઈડ પાતળી બિલકુલ નહીં રહે અને પછી આ રીતે એને ફેરવીને આપણે રાઉન્ડ કરી દઈશું। જો તમે શરૂઆતમાં રોટલો આ રીતે રાઉન્ડ ન બનાવી શકતા હોય તો તમે કોઈ વાટકાથી કે કોઈ ધારદાર કટરથી તમે એને છાપીને એક સરખો રાઉન્ડ બનાવી શકો છો। જો તમે જોઈ શકો છો કે મેં ભાખરી જેટલી જ એની થિકનેસ રાખી છે તો આ રીતે તમે રોટલાને એકદમ ઇઝી રીતે બનાવી શકો છો। અને હવે ખાસ ઇમ્પોર્ટન્ટ આપણી ટિપ્સ છે કે આપણે માટીના તવા ઉપર જ રોટલો શેકવાનો છે અને એ માટીના તવાને બરાબર રીતે ગરમ કરવાનો છે। બહુ ઓછો ગરમ નથી રાખવાનો, એકદમ ફૂલ ગરમ કરીને જ રોટલાને નાખવાનો છે। આપણી ત્રીજી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ મેં તમારી સાથે શેર કરી। અને હવે ચોથી ઇમ્પોર્ટન્ટ ટિપ્સ હોય તો એ છે કે જે સાઈડથી આપણે રોટલો વણ્યો છે એની ઉલટી સાઈડથી આપણે તવા પર એ રોટલાને હળવેથી મૂકવાનો છે। મતલબ ઉપરની સાઈડ જે આપણે વણતી વખતે હતી એ આપણે તવામાં નીચેની સાઈડ રહેવી જોઈએ। એ આપણી ચોથી ટિપ્સ હતી। અને પાંચમી ટિપ્સ છે કે તમારે આ રોટલાને હાઈ ગેસની ફ્લેમ પર જ શેકવાનો છે તો જ તમારો રોટલો છે ફૂલીને દડા જેવો થશે। મિત્રો આ 5 ટિપ્સ ઇમ્પોર્ટન્ટ અહીંયા સુધીની મેં તમારી સાથે શેર કરી। અને હવે રોટલાને ઉથલાવવા માટે જો તમે ઉપરની કિનારી તવો છોડવા લાગે ત્યારે જ પલટાવવાની છે। આમાં બિલકુલ ઉતાવળ નથી કરવાની। આપણો જે રોટલો છે એની કિનારી તવાને છોડવા જ લાગશે ત્યારે સમજી લેવાનું કે રોટલો નીચેથી શેકાઈ ગયો છે। તમે હવે આ પલટાવેલી ઉપરની ડિઝાઇન પણ જોઈ રહ્યા છો કે કેટલી લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની દેખાય છે। મિત્રો છે ને પરફેક્ટ। હવે ફરીથી તમને આ કિનારી ઉપરની તરફ તવાને છોડીને આવી રહી છે એવું તમને દેખાતું હશે, એનો મતલબ રોટલો છે એ હવે તવાને છોડી રહ્યો છે। તો આ રીતે તમારે પલટાવીને બધી સાઈડથી એક સરખો
ફ્લેમ અને ગેસની ફ્લેમ લાગે એ રીતે એને શેકવાનો છે, જેથી અંદર સુધી રોટલો બિલકુલ સરસ રીતે શેકાઈ જાય, કાચો પણ ના રહે. જો રોટલો કાચો રહેશે તો તમારા દાંતમાં ચોટશે, એટલા માટે એને ફેરવીને શેકવાનો છે. તમે જોઈ શકો છો કે હવે લાઇટ ગોલ્ડન બ્રાઉન કલર થઈ ગયો છે. તો તમે ડિરેક્ટલી તવા પર આ રીતે ફ્લેમ પર રાખીને ઉપરની તરફ ધીમે એને પ્રેસ કરશો તો તમે જોઈ રહ્યા છો કે આપણો રોટલો બિલકુલ બધી સાઈડથી ફૂલી રહ્યો છે. જો કે હવે તમે જો સોફ્ટ રોટલા બનાવવા માગતા હોય તો આ સ્ટેજ પર તમારે રોટલાને નીચે ઉતારી લેવો. જો કે રોટલો તૈયાર જ થઈ ગયો છે, પરંતુ મારા ઘરમાં રોટલા છે ક્રિસ્પી ખવાય છે, તો હું થોડી વાર એને વધુ શેકી રહી છું, જેથી એકદમ ક્રિસ્પી આપણો રોટલો તૈયાર થશે. જો તમે જોઈ શકો છો ને મિત્રો, કેટલું આસાન છે. બસ થોડી ટિપ્સને ધ્યાનમાં રાખશો તો પહેલી જ વારમાં તમારો રોટલો 100% પરફેક્ટ જ બનશે મિત્રો. જો હવે તમારી ઈચ્છા હોય તો ઉપર બટર અથવા તો ઘીને લગાવીને તમે આને ઓળા સાથે, કઢી સાથે કે ભરેલા શાક સાથે પણ ખાઈ શકો છો. બહુ જ ટેસ્ટી આ રોટલો તૈયાર થયો છે. તમને જો થાબડવાની ઝંઝટ પસંદ ના હોય અથવા તો ટીપવાની જે રીત છે ના ફાવતી હોય તો ચિંતા કરવાની જરૂર નથી. બહુ જ આસાન રીતે મેં તમને આજે વણીને રોટલો બનાવીને શીખવાડ્યો છે. જો તમે જોઈ શકો છો કે ઉપરની જે કોપટી કહી શકાય એ આ રીતે નીકળી રહી છે, એનો મતલબ રોટલો બરાબર રીતે ફૂલીને દડા જેવો થયો છે. તો હું અંદરથી પણ આ રીતે બટરને એપ્લાય કરી દઉં છું. જો કે શિયાળાની સિઝન છે તો બટર તો ખાવું જ જોઈએ, કેમ કે આપણા ગોઠણની જેલીમાં બટરનું બહુ જ મોટું કોન્ટ્રીબ્યુશન રહેલું હોય છે. હવે આ જ રીતે આપણે બાકીના રોટલા પણ બનાવી લઈએ. જો તમે આ રીતે ડિરેક્ટલી ફ્લેમ પર રોટલો બનાવવા ના માગતા હોય તો તવી પર ઉલટો કરી અને એને ઉપરની તરફ ધીમે બધી સાઈડથી આ રીતે પ્રેસ કરશો, દબાવશો તો પણ તમારો રોટલો આ રીતે તાવડી ઉપર પણ ફૂલીને દડા જેવો જ થશે. મેં બિલકુલ આ રીતે બંને રીતે તમને રોટલા ફૂલીને દડા જેવા કેમ થાય એની પ્રોસેસ બતાવેલી છે. આ રોટલો હું થોડો સોફ્ટ રાખીને તમને બતાવીશ, જેથી બંને રોટલા તમને સારી રીતે સમજાય છે. આ મેથડ બહુ જ ઇઝી છે. તમને ફર્સ્ટ ટ્રાયમાં 100% સક્સેસ રોટલાની રેસીપી બની જાય એવી શેર કરેલી છે. જો કે મને પણ શરૂઆતમાં ટીપતા કે થાબડતા નહોતો ફાવતો, ત્યારે હું બહુ જ આસાનીથી ઘણા ટાઈમ સુધી આ જ રીતે રોટલા બનાવીને મારા ફેમિલીને ખવડાવતી હતી. તો આજે મને લાગ્યું કે મારા જેવા કોઈ રોટલા બનાવવાની શરૂઆત કરી રહ્યા હોય અને જો એને પ્રોબ્લેમ થતો હોય તો આ ટિપ્સ કદાચ એને કામ આવી જાય. બસ એ જ હેતુથી આ રીત સાથે રોટલો તમારી સાથે શેર કર્યો છે. જો તમને લાગે કે બીજાને ઉપયોગી બની શકે એમ છે તો મેક્સિમમ લોકોને આ રેસીપી ફેમિલી, ફ્રેન્ડ્સ એન્ડ ગ્રુપમાં શેર કરજો. બહુ જલ્દી મળીશું એક નવી ડિશને લઈને. ત્યાં સુધી બાય એન્ડ ટેક કેર.